पालनपुर खाते कारना शोरूम में थे लाखों रूपया की चोरी नो भेर उकेलायो। एलसीबी पुलिस चोरी ने अंजाम अपना मध्य प्रदेश ना बे आरोपी ने झड़पी लीधा। 22 लाख उपरांत रोकड़ सोना चांदी और ट्रक सहित आश्रे 40 लाख नो मुद्दामाल कब्जे लीधो। बनासकांठा जिल्लाना वडुमथक पालनपुर शहर में दिल्ली हाईवे पर आवेला रिया मोटर्स नामना कारना शोरूम में गत 3 जून रोज अजाण्या ईसमो द्वारा शोरूम कांच तोड़ी अंदर पड़ेला सेफमांथी आश्रे 62 लाख रूपयानी चोरी करी फरार थई गया हता। जेना पगले शोरूम मालिके पालनपुर शहर पश्चिम पोलिस स्टेशन में फरियाद नोंधावी हती, जेने लईने जिल्ला पोलिस वडा अक्षयराज मकवाणा द्वारा पोलिस नी अलग अलग टीमों बनावामां आवी हती, जेमां लोकल क्राइम ब्रांच અને સાયબર ક્રાઇમ બ્રાન્ચને પણ આરોપીઓ પકડવા માટેની સૂચના આપવામાં આવી હતી, જેના પગલે એલસીબી પોલીસની ટીમે હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી 4 આરોપીઓની ઓળખ કરી હતી, અને જેમાં મધ્યપ્રદેશના ખરગોન જિલ્લાના ટેમરના ગામના 2 ઇસમોને ઝડપી લીધા હતા, જેમાં વિજય ઉર્ફે કાનો બદામસિંહ રાઠોડ અને માધવ બુધિયા યાદવને ઝડપી લીધા હતા, અને તેમની પાસેથી 22,23,000 રોકડ સોના ચાંદી અને ટ્રક મળી અંદાજે 40 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી પાલનપુર પશ્ચિમ પોલીસ મથકને સોંપ્યા હતા। ત્યારે સમગ્ર મામલે જિલ્લા પોલીસ વડા અક્ષરાજ મકવાણાએ જણાવ્યું હતું કે આરોપીઓ અગાઉ પણ 3 ગુનાઓમાં સંડોવાયેલા છે અને તેઓ ડ્રાઇવિંગ અને ક્લીનરનું કામ કરતા હોય કોઈપણ જગ્યાએ માલની ડિલિવરી આપ્યા બાદ કાચના દરવાજા હોય તેવા શોરૂમની રેકી કરી ચોરીની ઘટનાઓને અંજામ આપતા હોય છે। ત્યારે પાલનપુર ખાતે ગાડીના શોરૂમમાં થયેલ ચોરીના આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે। તારીખ 3 જૂનના રોજ પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનની અંદર એક ચોરીની ઘટના થઈ હતી કે જેની અંદર રિયા મોટર્સ કરીને જે મોટરનો શોરૂમ છે તેની અંદરથી આશરે 62 લાખ જેટલી મોટી રકમની ચોરી થઈ હતી। ત્યારબાદ અમારા રેન્જ આજી સાહેબ જયર મથલે સાહેબની સૂચનાના આજ્ઞાનુસાર અલગ અલગ પોલીસ સ્ટેશનમાંથી ટીમ બનાવવામાં આવી, ક્રાઇમ બ્રાન્ચની બી ટીમ બનાવવામાં આવી, સાયબર પોલીસ સ્ટેશનની મદદ લેવામાં આવી, જેમાં ખંતપૂર્વકની મહેનતમાં અમને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ અનુસાર અમને ચોરીની આ ઘટનાને અમે લોકો ડિટેક્ટ કરી શકીએ છીએ કે જેની અંદરથી અમે લોકોએ 4 આરોપીની ઓળખ કરી છે, જેમાંથી 2 આરોપી જે છે એ પકડમાં આવેલા છે। આ બંને આરોપીઓના નામ અનુક્રમે મુકેશ વિજય રાઠોડ અને માધવ યાદવ છે। આ બંને જણા જે છે એ મધ્યપ્રદેશના રહેવાસી છે। બંને એની ઉપર 3 જેટલા ગુના પહેલેથી નોંધાયેલા છે। આ બંને આરોપીઓ પાસેથી હાલમાં 22 લાખ જેટલા રોકડા રૂપિયા સોના ચાંદી અને એક ટ્રકને લઈ અને કુલ 40 લાખ જેટલો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે। આજે ચોરો જે છે એ બેઝિકલી આની પહેલાં ડ્રાઇવિંગનું કામ કરતા હતા અને ક્યાંક ક્યાંક એ લોકો ક્લીનર તરીકેનું બી કામ કરેલું છે, જેથી કરીને આ લોકોએ આવા જેટલા શોરૂમ આવેલા છે એની ઓલરેડી રેકી કરી રાખી હતી અને રેકી દરમિયાન એમને અહીંયા ચોરી કરી હતી। મોડસ ઓપરેન્ડી એ પ્રકારની હતી કે જ્યાં દરવાજાઓ કાચના હોય જેને ઇઝીલી તોડી શકાય, આ ઉપરાંત જે સેફ આવે છે એને બી તોડવા માટે ઇઝીલી કયા પ્રકારના હથિયારો લઈ અને તોડી શકાય એ પ્રકારની એમની મોડસ ઓપરેન્ડી હતી।